હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું તુરિયા મગની દાળનું શાક. જનરલી તુરિયાના શાકનું નામ પડે ને એટલે પહેલાં જ બધા મોઢું બગડી જતું હોય છે અને ભાવતું નથી. પણ આ એક વખત બનાવશો ને તો તમારા ઘરમાં મેનુમાં આ શાક તમે અચૂકથી બનાવવાનું પસંદ કરશો, એટલું ટેસ્ટી લાગે છે. તો એના માટે અત્યારે મેં 2 તુરિયા લીધા છે. તુરિયાને છે આપણે સ્કિન કાઢી લેવાની છે. પહેલાં એને ધોઈ લીધા છે અને ઉપર જે એનો સ્કિનનો પાર્ટ છે, એમાં લાઇનિંગનો પાર્ટ છે, એ બધો જ આપણે કાઢી લેવાનો છે. અને એની જે કૂણી છાલ છે એ થોડી થોડી રહેવા દેવાની છે. એ સરસ લાગશે. આ રીતે આપણે બધા જ તુરિયાને સરસ છોલી ક્લીન કરી અને કટ કરવાના છે. પણ સૌથી પહેલાં એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ કે તુરિયા છે એને ચાખી લેવાના, કારણ કે ઘણી વખત એ કડવા નીકળતા હોય છે. કે દૂધી ને તુરિયા આ બધા વેજીટેબલ્સ એવા છે કે જે કડવા હોય છે, એટલે એ એક વખત ચાખી પછી આ રીતે એના કટકા કરી લેવાના છે. તો અત્યારે મેં નાના નાના ટુકડા કર્યા છે. સાથે એક નંગ મોટું ટામેટું લીધું છે અને ટામેટાને પણ આ રીતે સરસ એમાં કટ કરી લેવાનું છે. અત્યારે મેં આ મગની દાળ છે એને મેં અડધી પોણી કલાક પહેલાં પલાળીને રાખી દીધી હતી. મગની દાળ છે એ ચડતા વાર નથી લાગતી, છતાં પણ આપણે અડધો કલાક એને પલાળી દેવાની છે. અને અત્યારે મેં અડધા કપ જેટલી લીધી છે, એનું બધું પાણી જ નિતારી લીધું છે. હવે આપણે કુકરમાં શાક બનાવશું. તો શાક બનાવવા માટે મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે રાઈ લેવાના છે, અડધી નાની ચમચી. રાઈ ફૂટે એટલે એની અંદર આપણે અડધી નાની ચમચી જેટલું જીરું લેશું. આ શાક છે એ એકદમ જ સિમ્પલ છે, પણ ભાખરી, રોટલા, પરોઠા સાથે બહુ જ સરસ લાગે છે. એનો સ્વાદ અલગ આવે છે. સાથે આપણે 5 ચમચી જેટલી હિંગ લેવાના છે. અડધી ચમચી હળદર લેવાની છે. હવે આની અંદર તુરિયાના શાકમાં લસણનો સ્વાદ સરસ લાગે છે, એટલે ફ્રેશ વાટેલું 4-5 કળી લસણ છે એ આ રીતે લઈ લેવાનું છે. અને જે આપણે તુરિયા અને ટામેટાને સમારીને રાખ્યા છે એ પણ લઈ લેવાના છે. હવે આને તેલમાં 1 મિનિટ માટે સાતળી લેવાનું છે. હવે આપણી જે મગની પલાળેલી દાળ છે એ દાળને આપણે પાણી નિતારીને આની અંદર લઈ લેવાની છે. જનરલી રૂટીનના શાક ખાઈને કંટાળી ગયા હોય ને ત્યારે આ શાક બનાવજો, બહુ જ સરસ લાગશે. અને પછી આ જ રીતે તમે હંમેશા તુરિયાનું શાક બનાવવાનું પસંદ કરશો, એટલું ટેસ્ટી લાગે છે આ શાક. હવે આ બધું જ મિક્સ કરવાનું છે. એની પહેલાં એમાં મસાલા કરી દઈએ. તો મેં 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. અત્યારે મીડિયમ તીખું કરવું છે, એટલા માટે તમને જેટલું સ્પાઇસી ગમે એ પ્રમાણે તમારે તીખાશ વધારે ઓછી કરી લેવાની. હવે આ બધું સરસ એક વખત મિક્સ કરી અને આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે અત્યારે તુરિયા છે એ પાણી છોડશે, એટલા માટે એ રીતે પાણી એડ કરવાનું છે. અને દાળ છે એને પણ આપણે પલાળીને લીધી છે, એટલા માટે અત્યારે 1/2 કપ જેટલું પાણી આપણે લઈએ છીએ. બહુ વધારે પાણી નથી લેવાનું. અને આની અંદર આપણે હવે પાણી એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. અને એક વખત આને સરસ મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર આમાં 2 સીટી કરી લેવાની છે. બે સીટી થઈ જાય ત્યાર પછી કુકરને એમને નેચરલ જ ઠંડુ થવા દેવાનું છે. અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે અને આપણું શાક પણ મસ્ત ચડી ગયું છે. તો ઉપરથી આપણે ફ્રેશ કાપેલી કોથમીર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે શાક
જોતાં જ કેટલું સરસ લાગે છે. આ શાક છે એને બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે બહુ જ સરસ લાગે છે. ભાખરીની અંદર ચોળીને ખાવામાં, રોટલા સાથે, એમને પરોઠા સાથે કે ટિફિનમાં પણ તમે આ શાક આપી શકો છો.